વેલકમ મિત્રો, આજે આપણે સમાસ કાર્યના પ્રશ્નો વિશેની ચર્ચા કરીશું. જેમાં પહેલું, કાર્લ માર્ક્સ. સંઘર્ષવાદી સિદ્ધાંતના પ્રેરણાતા હતા કાર્લ માર્ક્સ. વર્ગ સંઘર્ષનો સિદ્ધાંત આપ્યો હતો કાર્લ માર્ક્સે. તેમજ ધ કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટો પુસ્તકના લેખક હતા કાર્લ માર્ક્સ. નંબર 2, મેકઇવર અને ફ્રેઝ. સામાજિક સંબંધોની પ્રસ્થાપિત વ્યવસ્થાનો અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે સમાજશાસ્ત્ર. લોકરીતિ એટલે સમાજમાં સ્વીકૃત કે સ્વીકાર્ય વર્તનની રીત. તેમજ સામાજિક સંબંધોની ગોઠવણ તે સમાજ. સંસ્થાની સમૂહ પ્રવૃત્તિની પ્રસ્થાપિત કાર્યપ્રણાલી તરીકેની વ્યાખ્યા મેકઇવર અને ફ્રેઝે આપી છે. નંબર 3, સ્વસાર્થકતાનો સિદ્ધાંત આપ્યો. તેમજ પ્રેરણાઓનો શ્રેણીક્રમનો સિદ્ધાંત આપ્યો. નંબર 4, ઓકબર. સંસ્કૃતિ મંતાનો સૌપ્રથમ ખ્યાલ આપ્યો. તેમજ સોશિયલ ચેન્જ પુસ્તકના લેખક એટલે ઓકબર્ન. નંબર 5, ટાયલર. સંસ્કૃતિ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કરનાર વ્યક્તિ 1871. પ્રિમિટિવ કલ્ચર પુસ્તકના લેખક એટલે ટાયલર. નંબર 6, સિગમન્ડ ફ્રોઈડ. ઈગો સુપર ઈગોના પ્રણેતા હતા. મનોવિશ્લેષણવાદના પ્રણેતા. મનોવિશ્લેષણવાદનો સિદ્ધાંત આપ્યો. તેમજ મનોવિજ્ઞાનના પિતા તરીકે સિગમન્ડ ફ્રોઈડને ઓળખવામાં આવે છે. મનોવિશ્લેષણનો જન્મ વિયેનામાં થયો હતો. નંબર 7, બાબા આમટે. લોક બિરાદરી પ્રકલ્પ સંસ્થાના સ્થાપક. અનવન સંસ્થાના સ્થાપક એટલે બાબા આમટે. પર્યાવરણવાદી કર્મશીલ વ્યક્તિ તરીકે બાબા આમટેને ઓળખવામાં આવે છે. નંબર 8, ઇમાઇલ દુર્કીમ. ડિવિઝન ઓફ લેબર ગ્રંથના લેખક. પવિત્ર અને અપવિત્ર વચ્ચેના હાર તેમજ ધર્મનો સિદ્ધાંત આપનાર વ્યક્તિ એટલે ઇમાઇલ દુર્કીમ. ઓગસ્ટ કોમ્ટ 9 નંબર. જન્મ 1798 ફ્રાન્સમાં થયો હતો. પ્રત્યક્ષવાદના પિતા તરીકે ઓળખવામાં આવે છે અને પોઝિટિવ ફિલોસોફી પુસ્તકના લેખક તેમજ સોશિયોલોજી સમાજશાસ્ત્રનો સૌપ્રથમ ઉપયોગ કરનાર વ્યક્તિ 1924. 10 નંબર, મેક્સ વેબર. જન્મ એરફર્ટ. સામાજિક ક્રિયાનો ખ્યાલ આપ્યો. ધ થિયરી ઓફ સોશિયલ એન્ડ ઇકોનોમિક ઓર્ગેનાઇઝેશન પુસ્તકના લેખક તેમજ ધ પ્રોટેસ્ટન્ટ એથિક્સ એન્ડ સ્પિરિટ ઓફ કેપિટાલિંગ કૃતિના લેખક. નંબર 11, આજે આપનું પુસ્તક અને તેના લેખકો વિશે સાથે ચર્ચા કરીશું. નંબર 1, સોશિયલ ડાયગ્નોસિસ પુસ્તકના લેખક હતા મેરી રિસમન્ડ. નંબર 2, ગ્રામીણ ગુજરાતમાં સ્પૃશ્યતા પુસ્તકના લેખક હતા IP દેસાઈ. નંબર 3, સોશિયલ વર્ક પર્સપેક્ટિવ ઓન પોવર્ટી પુસ્તકના લેખક હતા RR સિંઘ. નંબર 4, ઇન્ડિયન જર્નલ ઓફ સોશિયલ વર્ક સંસ્થા દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ કોન્ટેમ્પોરરી સોશિયલ વર્ક. લખનઉ સ્કૂલ ઓફ સોશિયલ વર્ક દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ પુસ્તક. તેમજ ગાંધીયન એપ્રોચ ટુ સોશિયલ વર્ક લેખક હતા પ્રોફેસર P. દિયાળ. નંબર 7, પર્સપેક્ટિવ ઇન સોશિયલ વર્ક ISPSW સંસ્થા દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ ઇન્ડિયન સોસાયટી ઓફ પ્રોફેશનલ સોશિયલ વર્ક. નંબર 12, સંસ્કૃતિકરણનો ખ્યાલ કોને રજૂ કર્યો? તો જવાબ છે શ્રીનિવાસ. નંબર 13, ઇકોલોજી શબ્દનો સૌ પ્રથમ ઉપયોગ કોને કર્યો અને ક્યારે કર્યો? જવાબ છે હેનરી 1858. નંબર 14, પ્રત્યક્ષવાદ એટલે શું?
ઘટનાને વૈજ્ઞાનિક રીતે જોવી એટલે કે પ્રત્યક્ષવાદ. નંબર 15. લક્ષ્યાંક તંત્રમાં શું કામગીરી કરવામાં આવે છે? પરિવર્તન. સંપૂર્ણ ક્રાંતિના પ્રણેતા કોણ છે? જયપ્રકાશ નારાયણ. નંબર 17. સિગમન્ડ ફ્રોઈડે કયા ક્ષેત્રમાં પ્રદાન કર્યું છે? જવાબ છે માનસશાસ્ત્ર. નંબર 18. બુદ્ધિઆંક આઈક્યુનો ખ્યાલ કોને? જવાબ છે સ્ટર્ન. નંબર 19. આધુનિક અર્થશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ છે લોમ્બ્રોસો. 20. શરીરના બાંધાના આધારે વ્યક્તિત્વના પ્રકારો કોને આપ્યા? જવાબ છે ક્રેસ્મર અને શેલ્ડન. થેન્ક્સ મિત્રો. ઓલ ધ બેસ્ટ.